બ્રહ્માનંદનું એક સરસ મજાનું ભજન છે અને એમાં અમારે ભરત બાપુ, રામદાસ બાપુ, નવાણું ટકા બધું અમારું સાબરમતીનું જ ગ્રુપ છે સાંભળવામાં. સંગીતને માણનારા લોકો છે બધા. એટલે એમને ધ્યાનમાં રાખી અને થોડુંક આપણે સંતવાણી તો કરવાની છે, કરીશું, ચિંતા ના કરશો. પણ શક્ય હોય એટલું આપણે જરા ભોળાનાથને વધારે થોડા એ કરીએ. રીજી જાય તો મોત કરાવે ને આપણે. વ્યાગાંબરમ વસુમાંબરમ જટાધૂત રિદ્વાહિ હે વ્યાગાંબરમ વસુમાંબરમ વ્યાગાંબરમ વસુમાંબરમ જટાધૂત આસન જમા કે બેઠે કૃપા સિંધુ કૈરાસ આસન જમા કે બેઠે આસન જમા કે સિંધુ કૈલાસ એક બિલીપત્ર એક પુષ્પમ એક લોટા દલકી ગાર બોલો ના બોલો છે આ સાખીમાં એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર દયાલુ પ્રભુ રીચ કે દેતે હે ચંદ્રમૌલી ફરિયા. ભોળો એટલો બધો ભોળો છે કે જેની કોઈ સીમા જ નથી. ખાલી એક વખત એને દિલથી યાદ કરવો પડે. ના ભી થયો તો એમાં એક મને વાત યાદ આવી. એક ચોર ચોર કરીને ચોરી કરીને ગામડામાં ભાગતો હતો. હવે એની વાહે આખું ગામ પડેલું. ચોરને હંતાવાની કોઈ જગ્યાએ જગ્યા જ ના મળે. ક્યાંય એક બે ખેતર હોય ભાગ્યો ભાગ્યે જ જાય ભાગ્યે જ જાય પણ જગ્યા ક્યાંય નથી જોતી એને. પછી ખૂબ દૂર નજર કરી તો એક મંદિર દેખાણ. એટલે કે મંદિર છે અહીં કદાચ જાઉં તો બચાવ થઈ જાય મારો. એ મંદિરમાં ગરી જવાડો આ મંદિર તો ગરી જો પણ ભોળાનાથનું મંદિર અંદરથી ખૂબ મોટું મૂર્તિ એ બહુ મોટી. એટલે કે જો દરવાજાની પાછળ જો હું છુપાઈશ તો આ લોકો મને ભૂતિ કાઢશે. તો પાછળ સંતાઈ જઈશ તોય મને આવડા ગોતી નાખશે. એટલે મારે સંતાવું ક્યાં. પછી રેમ રહી રહી પછી એના મગજમાં આવ્યું
તો એ આખો ભોળાનાથની ઉપર જ ચડી ગઈ. ક્યાં ચડી ગયો? ભોળાનાથની ઉપર છે, માથા ઉપર, ગંગા ઉપર છે. એટલે કે બધે ચડી ગયો. પેલા ગામમાં ખૂબ મંદિરમાં ચારે બાજુ ફર્યા પણ કોઈ જગ્યા ચોર ચડ્યો નહીં, એટલે બધા પાછા વળી ગયા. પાછા વળી ગયા. હવે કુદરતી એવું થયું ને, ભોળાનાથ પ્રસન્ન થયા. કોની ઉપર? ચોર ઉપર. હે કે સંતો ભક્તો શ્રાવણ મહિનાની અંદર કોઈ દૂધનો અભિષેક કરે, હે બિલીપત્ર ચડાવે, કેવા કેવા ફળ ફૂલોને બધું કરીને અભિષેક મારો કરે છે, હે આટલું બધું ચડાવવા છતાંય હું કોઈ દિવસ પ્રસન્ન થતો થઉં? હે આજ તો આખે આખો મારી ઉપર ચડી ગયો છે. માગ માગે આપો થાય ચોર કે હજ કહેવાય ને આપણે. આ લોકોને રીઝવવા માટે કેટલી બધી માથાકૂટ કરવી પડે રમેશભાઈ. હે અને આ સીધે સીધા હું ઉપરથી ચોરી કરીને આવ્યો છું તોય મારી ઉપર પ્રસન્ન થયા? અરે ઓ દાદા, કે હું ચોરી કરીને આવ્યો છું, હું પછી મારા ઘરમાં ખપ હતી એના હિસાબે આ ધડ પાડ્યું છે, હવે આટલું ચડ્યું એટલું ઘણું છે. કે ના ના બાપ, કે માગું બીજું તો હું માગું કે અમારો સંસાર સારી રીતે ચાલે અને હવનું સારું થાય એવું કરજો મારા નાટકે તથાસ તુજા. બોલો આવો બોલ્યો છે. હે એક બિલી પત્ર એક પુષ્પ એક દયાલુ પ્રભુ ચંદ્રમૌની ભલજાર ચંદ્રમૌની ભલજાર શિવ સુખ કરો શાંતિ કરો દુખ હરો દીન દયાળ એ હરા હર દુખ હરો જો હવે મારું જટ લે જો સંવાર. એટલે બ્રહ્માનંદજીએ બહુ સરસ આ ભજનમાં કીધું છે કે શિવ તેરી મહિમા કેસ લે જગાઉ શિવ તેરી મહિમા કેસ લે જગાઉ બોલ તેરી મહિમા કેસ લે જગાઉ તેરો ભેદ કહી ના એ પાવું મેં ભેદ કહી ના એ પાવું મેં તેરી મહિમા કેસ લે જગાઉ બોલ તેરી મહિમા કેસ લે જગાઉ રૂપ તિહાર
અરે વેદ ભાવ અજ હું નહીં પાવે વેદ ભાવ વેદ ભાવ અજ હું નહીં પાવે તો મેં કેસે સમજાવું મેં કેસે સમજા મેં પાઉં મેં તેરો હેજ કહીં
છે ને ઘણું લાંબું છે, પણ આ શું છે થોડું ક્લાસિકલ જેવું છે ને એટલે જરા થોડુંક બોર બી થઈ જવાય, એટલે આપણે એને જલ્દી પૈસો વાળી મળી અરે બ્રહ્માનંદ કહે હટા દે બરદાન, ઓ બ્રહ્માનંદ હટા દે બરદાન, હાથ જોડ કર અરજ કરો બ્રહ્માજન છેલ્લે આવું કે છે કે હાથ જોડ કર અરજ કરું ને બાર બાર સૂચના બાર બ્રહ્માનંદ કહે એ હટા દે પડદા, આપણાની અંદર જે પડદો પડ્યો છે મેળ રૂપી એને હટાવવાની વાત કરી રહ્યા ને હું, કે બ્રહ્માનંદ હટા દે પડદા, બ્રહ્માનંદ હટા દે પડદા તો ઘટ ઘટ દર્શન પાઉં પડા રહે દરબાર મે ધક્કા ઘણી કા ખાય કબહુ લહેર દરિયા કી બેડા પાર હો જાય, કબહુ મજા મજા.
राधे सुन मदन की मता।